એલ્યુમિનિયમની ઘોડીમાં અત્યારે સેલ છે, જેનો ભાવ 2550 હતો, અત્યારે 2250માં આવશે. ફૂલ હેવી ક્વોલિટી, જે લેડીઝને હેરવા ફેરવામાં અને ચડવામાં એકદમ ઇઝી રહેશે. પોળો પગ આવશે, એમાં જે પગું આવશે એકદમ બ્રોડ આવશે, એટલે ચડવામાં થાકોડો નહીં લાગે. પ્લસ એક કન્ટિન્યુ 15-20 મિનિટ કલાક ઊભો રહેવો હોય તો ઊભા રહી શકશો. અહીંયા પણ બ્રોડ સાઇઝ આવશે. એમાં જમ્બો સાઇઝ પણ આવી છે 6 ફૂટની, એ 2650 થઈ ગયા. 3250 ભાવ હતો, અત્યારે 2650માં આવશે. આવી ઘણી બધી વસ્તુ અત્યારે સેલમાં છે. અમારો નવો શોરૂમ કેરિયા રોડ ઉપર મારુતિનંદનમાં, આલમગીરી હોટલની સામે, લાઠી ગામ, કવિ કલાપી. અને કોઈ પણ મિત્રોને અમારા ગ્રુપમાં જોડાવું હોય તો આ નંબરમાં હાઈ કરી અને વોટ્સઅપ કરાવશો એટલે બધી અપડેટ જોવા મળશે. અને 12 ગામ હોમ ડિલિવરી જોઈએ તો હોમ ડિલિવરી પણ 12 ગામ મળી જશે, ઓલ ઇન્ડિયા. અને જે વસ્તુ તમને સ્ટેટસમાં ગમે એનો સ્ક્રીનશોટ પાડતા જાજો, જેથી કરી એકી સાથે તમે 4-5 વસ્તુ, 6 વસ્તુ, 10 વસ્તુ કંઈ મગાવી હોય તો મગાવી શકો. પેમેન્ટ તમારે એડવાન્સ કરવાનું રહેશે. પેમેન્ટ કરો એટલે એ જ દિવસે કુરિયર તમારું નીકળી જશે. એટલે કોઈ પણ મિત્રોને અમારા ગ્રુપમાં જોડાવું હોય તો આ નંબરમાં હાઈ કરી અને વોટ્સઅપ કરાવજો. 9426 9898 70 9426 9898 70.